Today I am going to discuss Clemmensen reduction. This reaction is useful for the synthesis of different type of chemical compound and medicinal compound, that is active pharmaceutical ingredients. Introduction. This reaction was first reported by Clemmensen in 1913. Scientist Clemmensen had reported first time this reduction reaction. That's why it is known as the Clemmensen reduction. This involves conversion of carbonyl group to methylene group. That means કે carbonyl group નું reduction થઈ અને methylene group માં convert થાય છે. What is carbonyl group? તો carbon double bond into oxygen CO. And what is methylene group? Carbon single bonded to two hydrogen atom, that is CH2. That means CO group is converted into methylene group with the help of reducing agent zinc amalgam and hydrochloric acid. So all over, when carbonyl group is converted into methylene group with the help of zinc amalgam and hydrochloric acid as a reducing agent, that is known as the Clemmensen reduction. And this reduction is particularly effective at reducing aryl alkyl ketones such as those formed in Friedel-Crafts acylation. What is aryl alkyl ketone? તો કે ketone group છે એની એક બાજુ અરાઇલ રિંગ અર્થાત અરાઇલ ગ્રુપ અટેચ થયેલું હોય અને સેકન્ડ બાજુ અલ્કાઇલ ગ્રુપ અટેચ થયેલું હોય તો એને કહેવાય અરાઇલ અલ્કાઇલ કીટોન્સ. અને બેન્ઝીનના આપણે ફ્રીડલ-ક્રાફ્ટ એસાઇલેશન સ્ટડી કરી લીધું. એમાં જોયું કે ફ્રીડલ-ક્રાફ્ટ એસાઇલેશન બેન્ઝીનનું કરાવીએ એટલે જે પ્રોડક્ટ બને ઇટ ઇઝ એક્ઝામ્પલ ઓફ અરાઇલ અલ્કાઇલ કીટોન્સ. બરાબર. ફોર એક્ઝામ્પલ બેન્ઝીન છે એનું એસિટાઇલ ક્લોરાઇડ જોડે એસાઇલેશન કરાવીએ તો શું બને? એસિટોફિનોન. રિંગ ઉપર COCH3 એસિટાઇલ ગ્રુપ છે એડ થશે તો એમાં CO ગ્રુપ છે એની એક બાજુ CH3 ગ્રુપ અટેચ થયેલું છે અને બીજી બાજુ બેન્ઝીન રિંગ છે. તો ધેટ ઇઝ એક્ઝામ્પલ ઓફ અરાઇલ અલ્કાઇલ કીટોન. નેક્સ્ટ રિએક્શન જનરલ આપેલી છે તો એના પહેલાં એક કન્ડિશન છે કે સબસ્ટ્રેટ મસ્ટ બી એસિડ સ્ટેબલ. બરાબર. અહીંયા આપણે રિએક્શનમાં સ્ટ્રોંગ એસિડ હાઇડ્રોક્લોરિક એસિડ છે એ યુઝ કરીએ છીએ, કોન્સન્ટ્રેટેડ હાઇડ્રોક્લોરિક એસિડ યુઝ કરીએ છીએ. તો આપણું જે સબસ્ટ્રેટ છે આલ્ડિહાઇડ કે કીટોન કેવું હોવું જોઈએ? એસિડ સ્ટેબલ હોવું જોઈએ. બરાબર. એસિડની પ્રેઝન્સમાં જો એનું ડિગ્રેડેશન થઈ જતું હોય છે તો આપણે જે પ્રોડક્ટ જોઈએ છે એના રિડક્શનથી આપણને નહીં મળે. બરાબર. તો એક રિએક્શન આપેલી છે R1COR2. બરાબર. ઇટ ઇઝ એક્ઝામ્પલ ઓફ આલ્ડિહાઇડ ઓર કીટોન. જો R1 અને R2 બંને અરાઇલ અથવા તો અલ્કાઇલ ગ્રુપ હોય છે તો દેટ ઇઝ કીટોન અને એક અરાઇલ અલ્કાઇલ અને એક બાજુ હાઇડ્રોજન અટેચ થયેલો હોય છે then it is aldehyde. તો aldehyde or ketone undergoes reduction with the help of zinc amalgam and hydrochloric acid and converted into corresponding alkane. કે જો CO ગ્રુપ છે CH2 માં કન્વર્ટ થાય છે, બાકીના ગ્રુપ ઉપર કોઈ ઇફેક્ટ નથી આવતી. બરાબર. તો ધ્યાન શું રાખવાનું કે CO ગ્રુપ છે CH2 માં કન્વર્ટ થાય છે. નેક્સ્ટ એક એક્ઝામ્પલ આપેલું છે બેન્ઝાલ્ડિહાઇડનું. બેન્ઝાલ્ડિહાઇડ ઇઝ કન્વર્ટેડ ઇન્ટુ ટોલ્યુલ. કે બેન્ઝાલ્ડિહાઇડ એટલે રિંગ ઉપર CHO. તો એમાંથી ઓક્સિજન છે કાર્બોનિલ ગ્રુપ ઉપરથી એ રિમૂવ થશે અને કાર્બન ઉપર બે હાઇડ્રોજન એટમ છે એ એડ થાય છે. દેટ્સ વાય બેન્ઝાલ્ડિહાઇડ ઇઝ કન્વર્ટેડ ઇન્ટુ ટોલ્યુઇન. બરાબર. વિથ ધ હેલ્પ ઓફ ક્લેમેન્સન રિડક્શન. નેક્સ્ટ છે મિકેનિઝમ. તો મિકેનિઝમ છે અહીંયા આપણે બે ફેઝમાં જોઈએ. ડીઓક્સિજનેશન ઓફ કાર્બોનિલ ગ્રુપ એન્ડ સેકન્ડ વન ઇઝ હાઇડ્રોજનેશન ઓફ કાર્બોનિલ કાર્બન. બરાબર. તો ડીઓક્સિજનેશન એટલે કે રિમૂવલ ઓફ ઓક્સિજન. એટલે ફર્સ્ટ સ્ટેપમાં કાર્બોનિલ ગ્રુપ ઉપરથી ઓક્સિજન રિમૂવ થશે. સેકન્ડ ફેઝ ઇઝ હાઇડ્રોજનેશન ઓફ કાર્બન. તો એ કાર્બન જે છે કાર્બોનિલ કાર્બન જ્યાંથી ઓક્સિજન રિમૂવ થયો છે ત્યાંથી હાઇડ્રોજન છે એડ થશે ત્યાં. બરાબર. તો સ્ટાર્ટ કરીએ. ફર્સ્ટ સ્ટ્રક્ચર જો આપેલું છે PHCOMe. PH દેટ મીન્સ ફિનાઇલ રિંગ, એની ઉપર COMe દેટ મીન્સ કે મિથાઇલ ગ્રુપ, COCH3 અટેચ થયેલા છે. એક્ઝામ્પલ ઇઝ એસિટોફિનોન. બરાબર. તો અહીંયા એસિટોફિનોનનું એક્ઝામ્પલ લઈએ છીએ પણ આપણે ટાર્ગેટ ક્યાં કરવાનું છે? કાર્બોનિલ ગ્રુપ. તો ફર્સ્ટ ઝિંક એક્ટ ઓન ધ કાર્બોનિલ ઓક્સિજન. એના પહેલાં ઝિંક છે એનું શું થશે? ઇટ સેલ્ફ ઓક્સિડેશન કરશે અને બે ઇલેક્ટ્રોન રિલીઝ કરશે. બરાબર. તો ઇલેક્ટ્રોન બે છે એમાંથી ઝિંક છે એના યુઝથી ઓક્સિજન જોડે બોન્ડ બનાવશે
અને સાયમલ્ટેનિયસલી શું થશે, કાર્બન અને ઓક્સિજન વચ્ચેનું જે કોવેલેન્ટ બોન્ડ છે, ડબલ બોન્ડ છે, એમાંથી એક કોવેલેન્ટ બોન્ડ છે એનું હોમોલાઇસિસ થશે. હોમોલાઇસિસ એટલે કે બોન્ડ છે એનું બ્રેકડાઉન થાય અને બોન્ડના જે 2 ઇલેક્ટ્રોન છે એ બંને એટમ પાસે એક એક જાય, બરાબર. એટલે કે એનું ઇલેક્ટ્રોન ડિસ્ટ્રીબ્યુશન છે એ કેવું હોય, હોમોજીનિયસ હોય, એટલે કે સેમ હોય, બરાબર. બંને એટમ બાજુ એક એક, એટલે કે કાર્બન ઉપર અને એક ઓક્સિજન ઉપર ઇલેક્ટ્રોન જશે. હવે જે ઓક્સિજન ઉપર ઇલેક્ટ્રોન જાય છે એ એનાથી એ ઝિંક જોડે બોન્ડ બનાવે છે, બરાબર, અને સેકન્ડ સ્ટ્રક્ચર મળે છે. હવે જે ઝિંક ઉપર એક ઇલેક્ટ્રોન છે એ અને કાર્બન ઉપર જે એક ઇલેક્ટ્રોન છે એ અગેન બંને વચ્ચે કોવેલેન્ટ બોન્ડ બનાવશે શેરિંગથી, અને આપણને સ્ટ્રક્ચર થર્ડ મળે છે, અને ધેટ સ્ટ્રક્ચર ઇઝ નોન એઝ ધ ઝિંક કાર્બેનોઇડ સ્ટ્રક્ચર, બરાબર. નેક્સ્ટ સ્ટેપમાં ઝિંક અને હાઇડ્રોક્લોરિક એસિડ એના ઉપર એક્ટ કરશે, ઝિંક કાર્બેનોઇડ સ્ટ્રક્ચર ઉપર ઓક્સિજનને રિમૂવ કરાવશે, એને સ્ટ્રક્ચર 4 મળે છે. ધેટ ઇઝ કાર્બન, જે કાર્બોનિલ કાર્બન હતો ત્યાંથી ઓક્સિજન રિમૂવ થઈ અને એની જોડે ડબલ બોન્ડથી ઝિંક એટમ છે એ અટેચ થઈ જાય છે, બરાબર. તો અહીંયા સુધીનું જે સ્ટેપ છે ધેટ ઇઝ ડીઓક્સિજનેશન, બરાબર. નાવ હાઇડ્રોજનેશન જોઈએ આપણે કાર્બનનું. તો શું થશે, હાઇડ્રોક્લોરિક એસિડ છે એ અગેન આ સ્ટ્રક્ચર 4 છે એના ઉપર એક્ટ કરશે, અને શું થશે, કાર્બન અને ઝિંક વચ્ચેનો કોવેલેન્ટ બોન્ડ છે એ બ્રેક થાય છે બાય હેટ્રોલાઇસિસ. હવે હેટ્રોલાઇસિસ થાય બોન્ડનું એટલે શું થાય, બોન્ડનું બ્રેકડાઉન થાય અને બોન્ડમાં રહેલા 2 ઇલેક્ટ્રોન છે એમાંથી એક ઇલેક્ટ્રોન છે એ કોની બાજુ જાય છે, વધારે ઇલેક્ટ્રોનેગેટિવ એટમ હોય એના બાજુ, બરાબર. તો અહીંયા કાર્બન અને ઝિંકમાંથી વધારે ઇલેક્ટ્રોનેગેટિવ એટમ કોણ છે, કાર્બન. તો બોન્ડના ઇલેક્ટ્રોન છે એ કાર્બન બાજુ જશે, એટલે કાર્બન છે ગેટ નેગેટિવ ચાર્જ અને ઝિંક ગેટ પોઝિટિવ ચાર્જ, બરાબર. હવે હાઇડ્રોક્લોરિક એસિડ છે એનું આયનાઇઝેશન થાય તો શું બને, H+NCl-. તો H+ છે હવે ક્યાં અટેચ થાય, કે જે નેગેટિવલી ચાર્જ એટમ હોય ત્યાં અપોઝિટ રિએક્ટ કરે, તો H+ attached to the negatively charged carbon atom and Cl- chloride ion attached to the positively charged zinc atom, બરાબર. અને સ્ટ્રક્ચર 5 આપણને મળે છે. અગેન સેમ પ્રોસેસ થશે, સેકન્ડ મોલેક્યુલ ઓફ હાઇડ્રોક્લોરિક એસિડ એક્ટ ઓન કાર્બન ઝિંક એટમ એન્ડ એનું હેટ્રોલાઇસિસ થશે, કાર્બન અને ઝિંક વચ્ચેનો જે કોવેલેન્ટ બોન્ડ છે એનું બોન્ડના ઇલેક્ટ્રોન કાર્બન બાજુ આવશે, કાર્બન ગેટ negative charge, zinc get positive charge, H+ from the hydrochloric acid attached to the negatively charged carbon and Cl- attached to the positively charged zinc, બરાબર. તો ZnCl2 ઝિંક ક્લોરાઇડ રિમૂવ થશે મોલેક્યુલમાંથી અને ત્યાં બીજો હાઇડ્રોજન એટમ છે કાર્બન ઉપર અટેચ થશે અને આપણે સ્ટ્રક્ચર 6 છે એ મળે છે. ઇટ મીન્સ કે CO ગ્રુપ છે CH2 ગ્રુપમાં કન્વર્ટ થઈ જાય છે અને આપણને જે મળે એસિટોફિનોન છે એનું રિડક્શન થઈ અને શું મળે છે, પ્રોડક્ટ ઇથાઇલ બેન્ઝીન, રિંગ ઉપર CH2CH3. સમજાણું? તો દિસ વે ફેઝ, બંને ફેઝ સમજાણા, ડીઓક્સિજનેશન એન્ડ હાઇડ્રોજનેશન ઓફ ધ કાર્બોનિલ ગ્રુપ, બરાબર. નેક્સ્ટ એક્ઝામ્પલ આપેલા છે, સિમ્પલ આલ્કેન અલ્કાઇલ આલ્ડિહાઇડ અને કીટોન જે છે, એલિફેટિક આલ્ડિહાઇડ અને કીટોન, એના એક્ઝામ્પલ આપેલા છે. પ્રોપેનાલ છે એનું રિડક્શન થાય ક્લેમેન્સન રિડક્શન અને કરસ્પોન્ડિંગ આલ્કેન પ્રોપેનમાં કન્વર્ટ થાય. એવી જ રીતે પ્રોપેનોન કીટોનનું એક્ઝામ્પલ છે એલિફેટિક કીટોનનું, તો એનું રિડક્શન થાય અને કરસ્પોન્ડિંગ આલ્કેન પ્રોપેન બને છે. એવી જ રીતે બીજા બે નીચે એક્ઝામ્પલ આપેલા છે. ફર્સ્ટ એમાંથી છે ઇથાઇલ ફિનાઇલ કીટોન. ઇથાઇલ ફિનાઇલ કીટોન એક્ઝામ્પલ એવો અરાઇલ અલ્કાઇલ કીટોન, બરાબર. તો એનું રિડક્શન થશે ક્લેમેન્સન રિડક્શનથી અને કરસ્પોન્ડિંગ આલ્કેન જે છે સાઇડ ચેન આલ્કેન બનશે, રિંગ ઉપરની સાઇડ ચેન છે. તો ઇથાઇલ કીટોન હતો એમાંથી પ્રોપેન બની જાય છે, પ્રોપાઇલ બેન્ઝીન બનશે, બરાબર. નીચે નેક્સ્ટ લાસ્ટ એક્ઝામ્પલ આપેલું છે, ધેટ ઇઝ સાયક્લોપેન્ટાઇલ એસિટાલ્ડિહાઇડ, બરાબર. એસિટાલ્ડિહાઇડ મોલેક્યુલ છે એના કાર્બન, ફર્સ્ટ કાર્બન ઉપર શું છે, સાયક્લોપેન્ટાઇલ ગ્રુપ સબસ્ટિટ્યુટ થયેલું છે, સાયક્લોપેન્ટાઇલ એસિટાલ્ડિહાઇડ બને છે. એનું રિડક્શન થાય ક્લેમેન્સન રિડક્શન, એટલે શું બને છે, ઇથાઇલ સાયક્લોપેન્ટેન.
નેક્સ્ટ છે મોડિફિકેશન. હવે અહીંયા સુધી આપણે જોયું કે ક્લેમેન્સન રિડક્શન છે એ આલ્ડિહાઇડ અથવા તો કીટોન અને કયા ટાઈપના એલિફેટિક અથવા તો એલિફેટિક એરોમેટિક મિક્સ્ડ આલ્ડિહાઇડ અને કીટોન છે એમાં આપણે રિડક્શન જોયું અને CO ગ્રુપ છે CH2 માં કન્વર્ટ થાય છે. હવે જ્યારે ઘણીવાર એવું હોય છે કે કીટોન જે છે એ પાર્ટ ઓફ સાયક્લિક કમ્પાઉન્ડ હોય છે, બરાબર. તો અહીં એક એક્ઝામ્પલ એનું આપેલું છે કોલેસ્ટેન. કોલેસ્ટેનમાં જુઓ કે થર્ડ નંબર ઉપર ડબલ બોન્ડ ઓક્સિજન અટેચ થયેલો છે, કાર્બન જોડે ડબલ બોન્ડથી ઓક્સિજન અટેચ થયેલો છે, તો આપણે એને કીટોન ગ્રુપ કહીએ. બટ ધીસ કીટોન ગ્રુપ ઇઝ પાર્ટ ઓફ ધ સાયક્લિક સ્ટ્રક્ચર, બરાબર. એ ચેઇનમાં નથી, બરાબર. સાયક્લિક સ્ટ્રક્ચરનો પાર્ટ છે, ઓપન ચેઇનમાં નથી, બટ સાયક્લિક સ્ટ્રક્ચરનો પાર્ટ છે, કાર્બોનિલ કાર્બન છે, બરાબર. તો આ ટાઈપના જે કીટોન ગ્રુપ પ્રેઝન્ટ હોય, સાયક્લિક સ્ટ્રક્ચરના પાર્ટ હોય, એનું રિડક્શન આપણે મિથિલિન ગ્રુપમાં કરવું હોય તો જે ક્લેમેન્સન રિડક્શન માટેની કન્ડિશન છે એમાં થોડુંક મોડિફિકેશન કરવામાં આવ્યું છે. ધેટ ઇઝ મોડિફાઈડ કન્ડિશન ઓફ ક્લેમેન્સન રિડક્શન. શું છે? ઝિંક, હાઇડ્રોક્લોરિક એસિડ, ડાઇથાઇલ ઇથર એન્ડ ટેમ્પરેચર શુડ બી -20 to 0 ડિગ્રી સેલ્સિયસ, બરાબર. આ કન્ડિશનનો યુઝ કરી અને સાયક્લિક કીટોન છે એનું આપણે રિડક્શન કરાવી શકીએ છીએ. તો અહીં એક્ઝામ્પલ આપેલું છે કોલેસ્ટેન 3 ઓન ઇઝ કન્વર્ટેડ ઇન્ટુ કોલેસ્ટેન, એટલે કે થર્ડ કાર્બન ઉપર જે ડબલ બોન્ડથી ઓક્સિજન અટેચ થયેલો છે એ કેમાં કન્વર્ટ થાય છે? CH2 માં, બરાબર. નેક્સ્ટ એપ્લિકેશન. ઓલરેડી આપણે ડિસ્કસ કરી લીધું કે કાર્બોનિલ ગ્રુપ છે મિથિલિન ગ્રુપમાં કન્વર્ટ કરવા માટે યુઝ થાય છે. તો ઘણા બધા એવા આલ્ડિહાઇડ કે કીટોન હોય કે જેમાંથી આપણે આલ્કેન જોતું હોય સિમ્પલ, બરાબર. તો એવી કન્ડિશનમાં રિએક્શન છે યુઝ કરી શકાય, બરાબર. ધેન આગળ આપણે કોલેસ્ટેન વાળું એક્ઝામ્પલ જોઈ એના ઉપરથી કહી શકો કે પોલીસાયક્લિક એરોમેટિક કમ્પાઉન્ડ હોય તો એની પ્રિપરેશન માટે પણ આ રિએક્શન છે એ યુઝ થઈ શકે, બરાબર. ધેન એલિફેટિક અથવા તો મિક્સ્ડ એલિફેટિક એરોમેટિક કાર્બોનિલ કમ્પાઉન્ડના રિડક્શન માટે પણ યુઝ થઈ શકે. એમાં અગેન પાછા એક્ઝામ્પલ આપેલા છે કે સિમ્પલ એલિફેટિક આલ્ડિહાઇડ છે હેપ્ટેનાલ, બરાબર. એમાંથી આપણે હેપ્ટેન જોતું હોય તો એનું ક્લેમેન્સન રિડક્શન કરાવીએ એટલે ઇઝીલી આપણને હેપ્ટેન મળી જાય, બરાબર. એવી જ રીતે બેન્ઝોઇલ સાયક્લોપ્રોપેન છે એનું જે ક્લેમેન્સન રિડક્શન કરાવીએ એટલે શું બને છે? એલાઇલ બેન્ઝીન, બરાબર. બેન્ઝોઇલ સાયક્લોપ્રોપેન એટલે કે બેન્ઝોઇલ ગ્રુપ કોને કહેવાય? રિંગ ઉપર CO ગ્રુપ હોય એટલા ગ્રુપને શું કહેવાય? આખાને બેન્ઝોઇલ કહેવાય. અને બેન્ઝોઇલ ગ્રુપ જોડે સાયક્લોપ્રોપાઇલ ગ્રુપ છે અટેચ થયેલું હોય, બરાબર. તો એને કહેવાય બેન્ઝોઇલ સાયક્લોપ્રોપેન અને એનું રિડક્શન થાય એટલે શું બને છે? એલાઇલ બેન્ઝીન, બરાબર. થેન્ક યુ.